નથી કે શું? જોઈને રોડ ક્રોસ કરો ને. ભાઈ દેખાતું હોત તો આવી રીતે થોડી રસ્તો ક્રોસ કરત. અમે બંને ભાઈ બહેન અંધ છીએ. સોરી બેન, મારથી વધારે બોલાવી દો. ના ના મને માફ કરી દો, મને ખબર નથી. ના ના ભાઈ, તમારે માફી માંગવાની જરૂર નથી. અમે તો આ બધું રોજ સાંભળીએ છીએ. બેન તમને વધારે તો વાગ્યું નથી ને? ના, મને નથી વાગ્યું. કાના, તને વાગ્યું તો નથી ને? તું ઠીક છે ને? હા બેન, હું ઠીક છું, મને નથી વાગ્યું. તમે ક્યાં જઈ રહ્યા હતા? ભાઈ, અમે ભીખ માંગીએ છીએ અને બસ સ્ટેશનમાં રહીએ છીએ. અત્યારે પણ અમે બસ સ્ટેશને જ જઈ રહ્યા હતા. મા બાપના મૃત્યુ પછી કુટુંબવાળાએ કાઢી મૂક્યા. હવે કુદરત જ અમારો આશરો છે. તમે એક કામ કરો, ચાલવાની કોઈ જરૂર નથી. મારી કારમાં બેસી જાઓ, હું તમને બસ સ્ટેન્ડ ઉતારી દઉં છું. ના ના ભાઈ, તમારે તકલીફ લેવાની જરૂર નથી. બેન એમાં શું તકલીફ? હું એ જ બાજુથી જઉં છું, હું તમને રસ્તામાં ઉતારી દઉં. તમે પ્લીઝ ચલો. હા હેલો. હા પરેશ. હા. અરે યાર, મારે એક કામથી અચાનક આઉટ ઓફ અમદાવાદ જવું પડે છે, તો હું આજે ઓફિસ નથી આવી શકવાનો. તું ખાલી બોસને કહી દેજે ને, અને હું 2 જ દિવસમાં પાછો આવી જઈશ. ક્યાં જઈ રહ્યો છે તું? હું રણુજા જઈ રહ્યો છું બીચ પર. પણ આ વાત બોસને ના કહેતો તું. સારું. રણુજા બીચ ભરવા તું ક્યારથી આમાં માનવા માંડ્યો? અરે એ બધું હું કહું તને, અત્યારે એમ બી હું કાર ચલાવી રહ્યો છું. હું તને પછી કોલ કરું. સારું સારું. ભાઈ, હા તમે રણુજા જઈ રહ્યા છો? હા બેન. તમે કેટલા નસીબદાર છો ભાઈ કે તમે રણુજા રામાપીરની બીચ ભરવા જઈ રહ્યા છો. મેં રામાધણીની ખૂબ વાતો સાંભળી છે અને મેં પણ મારા ભાઈ માટે બીચ ભરવાની માનતા રાખી છે. પણ એક કહેવત છે ને કે રામાધણીનો હુકમ થાય તો જ બીચ ભરવા જવાય. અને મને લાગતું નથી કે આ જન્મે તો મને રામાધણીનો હુકમ થાય. ભાઈ, હા તમે મારું એક કામ કરશો? હા બોલો ને બેન. હા, તમે મારા તરફથી આ રામાધણીને ચડાવી દેશો? બેન એક કામ કરો ને, હા. તમારી આટલી રણુજા જવાની ઈચ્છા છે, હું એમ પણ એકલો જઈ રહ્યો છું, તો તમને વાંધો ના હોય તો તમે બી મારી સાથે આવો. ભાઈ, તમે અમને રણુજા લઈ જશો ને તો આ ઉપકાર અમે તમારો જિંદગીભર નહીં ભૂલીએ. એના કોઈ ઉપકાર નથી, આ તો મનુષ્યની મનુષ્ય પ્રત્યેની ફરજ છે. ભાભી, લો આ દૂધ અને દવા. અંકિતા, તું શું કામ આટલું કામ કરે છે? હું મારી જાતે પી લેત. ના, ભાઈએ મને તમારું ધ્યાન રાખવાની જવાબદારી આપી છે, એટલે હું દૂધ અને દવા બંને લાવી છું. હવે પી લો જલ્દી જલ્દી.